નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે જોશું વિસ્તૃત માહિતીનો બહુલક. વિસ્તૃત એટલે વધારે. અત્યાર સુધી આપણે જોયું તો થોડી કમતી માહિતી આપી હોય ને એમાંથી જે સૌથી વધારે પ્રાપ્તાંક આવતો હોય તે માહિતીનો બહુલક કહેવાય. પણ અહીં આપણને બહુ મોટી માહિતી આપેલી છે વિસ્તૃત પ્રમાણમાં, તો એને ઈઝીલી આપણે કેવી રીતના સોલ્વ કરી શકીએ તેવા દાખલા છે, બરોબર. તો અહીંયા ઉદાહરણ નંબર 5 હું લઈને આવ્યો છું કે નીચે ફૂટબોલની એક લીગમાં લીગ એટલે એક મેચ દરમિયાન બે ટીમના ગોલના તફાવતની માહિતી દર્શાવવામાં આવેલી છે. એટલે બે ટીમ એક મેચ દરમિયાન આ બે ટીમના ગોલ છે, બરોબર. તો આ ગોલ છે ને કે કેટલી આ ગોલ સંખ્યા આપેલી છે. તે પહેલો ગોલ, પછી 3 2 5 1 4 6 2 5 2 2 એ રીતના ગોલની સંખ્યા આપેલી છે, બરોબર. એને આમાં તમે જોઈ શકો કે સૌથી નાની સંખ્યા કઈ તો 1 અને સૌથી મોટી તો 6, બરોબર. આને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો પણ મુશ્કેલી પડે, તો આપણે છે ને એને આવૃત્તિ ચિહ્ન દ્વારા ગોઠવશું, બરોબર. એના માટે આપણે શું કરવાનું, ગોલની સંખ્યા. તો પહેલો ગોલ 2 3 4 5 6 એટલે કે આ સ્કોર છે, બરોબર. એક વખત ગોલ કરે તો આ એક સ્કોર, આ 2 3 4. તો સૌથી વધારે વખત કયા ગોલ પડ્યા, 2 પડ્યા કે 4, એટલે કે જે સ્કોર આપણને માર્ક્સ મળે તે, બરોબર. તો આપણે અહીંયા દર્શાવીશું આવૃત્તિ ચિહ્ન અને મેચની સંખ્યા. તો અહીંયા 1 છે, તો 1 હોય તો અહીંયા 1 ના ખાનામાં આપણે આવૃત્તિ ચિહ્ન કરશું આવી રીતના 1, પછી 3, પછી 2, પછી 5, પછી પાછું 1, પછી 4, પછી 6, પછી 2, પછી 5, પછી 2, પાછું 2, પાછું 2, પછી 4, બરાબર, પછી 1, પછી 2 3 1, પાછું 1, પછી 2 3, પાછું 2, પછી 6 4 3 2 1, પાછું 1, પછી 4, બરાબર, પાછું 2, પાછું 1 5 3 3 2 3 2 4 2 1 ને 2, બરોબર. આ રીતના સંખ્યા છે કે એક ગોલ કેટલી વખત થયો, તો આ જે છે ને 4 ને કાઢી લીધી તો એ 5 ગણાય, બરોબર. તો 5 ને 4 9, એક સ્કોર 9 વખત આવ્યો, બે સ્કોર 14 વખત, પછી 3 સ્કોર તો 7 વખત, 4 તો 5 વખત, 5 તો 3 વખત અને 6 2 વખત. તો કુલ કેટલા થાય, બરોબર. કુલ 14 ને 7 21, 21 ને 9 30, 30 ને 5 35, 35 ને 3 38, 38 ને 2 40. કેટલા થયા, 40, બરોબર. આપણે અહીંયા શોધવાનું શું છે, માહિતીનો તફાવત, એટલે કે સૌથી વધારે વખત કયો ગોલ કરવાથી, કેટલો સ્કોર કરવાથી હંમેશા કોઈ ટીમ વિજેતા બને. તો સૌથી વધુ વખત કયો આવ્યો, 2, એટલે કે જ્યારે કોઈ સ્કોર 2 પડે ને ત્યારે ટીમ વિજેતા વધારે વખત થાય છે, બરોબર. તો આપેલી માહિતીનો બહુલક કયો થાય, સૌથી વધારે વખત કોણ છે, 2 છે ને, કેટલી વખત, 14 વખત. તો બહુલક કયો થશે, 2 છે. આપેલી માહિતીનો બહુલક 2 છે. સિમ્પલ લેંગ્વેજમાં કહું તો આ દાખલો શું દર્શાવે છે કે આપેલી એક ફૂટબોલની એક લીગમાં બે ટીમની ગોલના તફાવતની માહિતી દર્શાવવામાં આવેલી છે, બરોબર. તો આ ગોલમાં સૌથી વધારે વખત ગોલ કયા સ્કોરનો થયો છે, તો 2 નો, બરોબર. તો આપણે બહુલક શોધવાનો છે. બહુલક શું, વારંવાર જે પ્રાપ્તાંક આવતો હોય, પુનરાવર્તન થતું હોય તે માહિતીનો બહુલક કહેવાય. તો વારંવાર સ્કોર કયો થાય છે, 2. તો આપેલી માહિતીનો બહુલક કયો થાય, 2, બરોબર. હવે ઉદાહરણ નંબર 6
નીચેની સંખ્યાઓને બહુલક શોધો. તો આપણને અહીંયા માહિતી આપેલી છે ને એ માહિતી ઓલરેડી ચડતા ક્રમમાં જ છે, એટલે આને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની જરૂર નથી. અહીંયા કેમ આપણે ચડતા ક્રમમાં ન ગોઠવીએ? તો આ વિસ્તૃત સ્વરૂપમાં છે એટલે બહુ મોટા પ્રમાણમાં છે, તો એને આપણે ડાયરેક્ટ આ કોષ્ટક તરીકે લખીએ. જો આપણે કોષ્ટક તરીકે ન લખવી હોય તો પણ ચાલે, તો આને ચડતા ક્રમમાં ગોઠવવી પડે બધી જ માહિતીને, અને એમાં સૌથી વધુ વખત આવતો હોય તે આપણો માહિતીનો બહુલક કહેવાય. એ રીતે પણ આપણે આ દાખલો કરી શકીએ. તો આનો બહુલક કયો થશે? તો 2 3 વખત, 3 2 વખત, 4 1 વખત, 5 3 વખત, 6 2 વખત ને 8 2 વખત. તો આપેલી માહિતીમાં બે બહુલક મળશે, કયા? એક 2 અને 5, જે સૌથી વધુ 3 વખત છે. માટે લખવાનું આપેલી માહિતી નો બહુલક 2 અને 5 છે, કેમ કે બંને 3 વખત છે. બરોબર. સેમ આવો આપણે દાખલો બીજો જોઈએ. બરોબર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઉદાહરણ 5 જેવા બીજા બે દાખલા ગણશું. પ્રયત્ન કરો પેજ નંબર 65 ના. એનો પ્રશ્ન નંબર 1. અહીં નીચેની માહિતીનો બહુલક શોધો. આપણને અહીંયા ઘણી બધા પ્રાપ્તાંકો આપેલા છે. બરોબર. તો આમાં સૌથી નાનો પ્રાપ્તાંક 12 છે અને સૌથી મોટો તો 19 છે. પણ આની અંદર એવું ફિક્સ હોતું નથી કે 12 થી 19 સુધીના પ્રાપ્તાંક આપેલા હોય છે. તો આપણે એને પહેલા 12 લઈ લેવાના. 12 પછી એનાથી મોટી સંખ્યા 13, પછી 14, 15, 16, 17, 18, 19 એમ ચડતા ક્રમમાં ગોઠવી દેવાની. બરોબર. હવે આમાંથી આપણને માહિતીનો બહુલક જોઈએ છે, તો આવી રીતના આપણને ખ્યાલ આવે નહીં. તો એને પહેલા ચડતા ક્રમમાં ગોઠવીને પણ બહુલક શોધી શકાય અને આપણે આવૃત્તિથી પણ શોધી શકાય. બરોબર. તો આવૃત્તિ કોષ્ટક કરવા માટે આપણને અહીં આપેલી છે સંખ્યા, તો સંખ્યા પછી આવૃત્તિ ચિહ્ન, અને આવૃત્તિ ચિહ્ન પરથી કેટલી આવૃત્તિ થાય છે. આનો મતલબ શું થાય? ઈઝીલી આપણને ખ્યાલ આવે કે 12 કેટલી વખત આવ્યા, 13 કેટલી વખત. તો અહીં આપણે સંખ્યા જોતું જવાનું 12. તો 12 ની અંદર એક આવૃત્તિ ચિહ્ન, પછી 14, તો 14 પર, પછી પાછો 12 પર, પછી 16, પછી 15, 13, 14, 18, 19 ને 12. બરોબર. પછી પાછું 14 પર, 15, 16, 15, 16 બે વખત છે, 15, 17, 13, 16, પાછું 16, 15 બે વખત, 13, 15, 17, 15, 14, 15, 13, 15 અને 14. બરોબર. આટલી વખત આ બધી સંખ્યા આવેલી છે. કે 12 કેટલી વખત? તો અહીં 3 ચિહ્ન છે તો 3 વખત, 13 4 વખત, 14 5 વખત, 15 10 વખત, 16 6 વખત, 17 2 વખત, 18 1 વખત, 19 1 વખત. તો ટોટલ કેટલી સંખ્યા છે? તો 3 ને 4 7, 7 ને 5 12, 12 ને 10 22, 22 ને 6 28, 28 ને 2 30, 31 ને 32. કેટલી સંખ્યા છે ટોટલ? 32. તો આપણને અહીંયા આ માહિતીમાં શું જોતું હતું કે સૌથી વધુ આવતી સંખ્યા કઈ, એટલે કે માહિતીનો બહુલક. તો આમાં સૌથી વધુ વખત આવતી સંખ્યા કઈ છે? ઈઝીલી આપણને ખબર પડી કે આમાં સૌથી મોટી સંખ્યા કઈ? 10. તો કઈ સંખ્યા સૌથી વધુ વખત આવે છે? તો 15. તો અહીંયા આપણે લખવાનું કે આપેલી માહિતીનો બહુલક 15 છે. આપેલી માહિતીનો બહુલક 15 છે. બરોબર. સેમ એવો જ દાખલો આપણે પ્રશ્ન 2 જોઈએ કે નીચે 25 બાળકોની ઊંચાઈ સેમીમાં છે આપેલ છે. તો 25 બાળકોની ઊંચાઈ અહીંયા લખેલી છે સેમીમાં 168, 165, 163 થી લઈને 25 બાળકોની સંખ્યા છે. બરોબર. તો એને આપણે પહેલા ચડતા ક્રમમાં લખી દેવાની. ખાસ ચડતા ક્રમમાં લખો ને તો કઈ સંખ્યા કે છૂટવી જોઈએ નહીં. તો પહેલા સૌથી નાની કઈ? 160, સૌથી મોટી 161, એનથી મોટી 162, એનથી મોટી 163, એનથી મોટી 164. આમાંથી જોઈ લખવાનું. એનથી મોટી 165, એનથી મોટી તો 66 નથી, 67 નથી. તો હવે એનથી મોટી કઈ છે? 168.
તો આપણે અહીંયા લખવાની રહેશે 168 બરોબર અને પછી કોઈ નથી એટલે અહીંયા કુલ બરોબર પછી આવૃત્તિ ચિહ્ન અને બાળકોની સંખ્યા કે આ ક્લાસની અંદર 25 બાળકોમાં સૌથી વધારે ઊંચાઈવાળા બાળકો કઈ ઊંચાઈવાળા છે તે આપણે શોધવાનું છે બરોબર તો પહેલા આપણે અહીંયા સંખ્યા પર જોતા જશું ને આવૃત્તિ ચિહ્ન 168 પછી 165 પછી 163 160 163 161 162 164 163 162 163 164 163 163 163 165 163 162 163 164 163 165 163 162 બરોબર આટલા છે બરોબર તો 160 સેમી ઊંચાઈવાળા કેટલા બાળકો તો 4 161 ઊંચાઈવાળા 1 162 વાળા 4 163 વાળા 9 164 વાળા 3 165 વાળા 3 161 વાળા તો 1 બરોબર તો ટોટલ બાળકો કેટલા છે તો 4 ને 1 5 5 ને 4 9 9 9 18 18 ને 3 તો 21 21 ને 3 24 24 ને 25 ટોટલ કેટલા બાળકો છે 25 એ આપણને અહીંયા પણ કીધું તો આપેલી માહિતીનો બહુલક કયો થાય તો આપેલી માહિતીનો બહુલક કયો થાય તો સૌથી વધારે ઊંચાઈ કઈ છે 163 સેમી થાય હવે આના પરથી આપણે શું સમજી શકાય તો આના પરથી સમજી શકાય કે 25 બાળકો માંથી 163 સેમી ઊંચાઈ વાળા બાળકો વધુ છે બરોબર 163 સેમી ઊંચાઈ વાળા બાળકો વધુ છે બરોબર